ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથેની રમત. એમાં પ્રશ્ન 1 માં આગળની ચાવી છે. પ્રશ્ન 1 માં આપણને એક કોષ્ટક આપેલું છે, જે આપણે 2 દિવસથી વાત કરીએ છીએ કે કોષ્ટક પૂરવાનું છે, પણ એ કોષ્ટક આપણને આવડે ક્યારેક જ્યારે એના આપણને વિભાજ્ય સંખ્યાની જે ચાવી છે, અવિભાજ્ય સંખ્યાની જે ચાવી છે, એ જો ચાવી તમને આવડે તો એ પ્રશ્નોના જવાબ આવડે, નહીતર આવડે. બાકી તો જવાબ તો આપણી પાસે નવનીતમાં હોય જ તે, પણ આપણે શીખીને લખવાનું છે, લખીને શીખવાનું છે. બાકી ઓલામાંથી કોપી મારતા બધાને આવડે, કોપી પેસ્ટ તો અત્યારના જમાનામાં બધાને આવડતું જ હોય. બરાબર, આપણે શું કરવાનું છે કે શીખવાનું છે. બરાબર, કેટલી ચાવી શીખ્યા આપણે? જે આપણે આખું કોષ્ટક દરમિયાન 3-4 લેક્ચર દરમિયાન કેટલી ચાવી શીખ્યા? શેની ચાવી શીખ્યા? 2, 3, 4, 5, 6, 7 નહીં 8 અને આજે 9 અને 10 ની શીખવાના છીએ. બરાબર, 2 ની શીખ્યા, 3 ની શીખ્યા. 2 ની 3 ની આવડે એટલે 6 ની આવડે. ત્યાર પછી 2 ની ચાવી અને 4 ની ચાવીમાં થોડો ડિફરન્સ છે. બીજું એ કે 4 ની ચાવીમાં નિયમ જે છે એ પ્રમાણેનો નિયમ તમે યાદ રાખો એટલે લગભગ 4 ની ચાવી આવડી જશે. બરાબર, 5 ની ચાવી તો કે બહુ હેલી હતી, 0 અને 5 વાળી, એવું કંઈક આગળ આવશે પણ એ પછી શીખશું. 6 ની ચાવી તો કે 2 અને 3 ની આવડે એટલે 6 ની આવડે. 7 ની ચાવી આવે નહીં. 8 ની ચાવી આપણે કાલે શીખેલા અને આજે શીખવાના છે આપણે 9 ની ચાવી. 9 ની ચાવી શું કહે છે? 9 માટે નિયમ શું છે? સંખ્યાના અંકોના સરવાળાને 9 વડે, કેટલા વડે? 9 વડે. 3 ની ચાવી શીખ્યા હતા? એવી જ 9 ની ચાવી છે. 3 ની ચાવીમાં શું હતું કે સંખ્યાના અંકોના સરવાળાને જો તમે 3 વડે ભાગી શકો તો એ સંખ્યાને તમે આખી સંખ્યાને 3 વડે નિશ્ચિત ભાગી શકો. સંખ્યાના સરવાળાને તમે 3 વડે ભાગી શકો એટલે 3 વડે સંખ્યાને ભાગી શકાય. એવી જ ચાવી છે સંખ્યાના અંકોના સરવાળાને 9 વડે જો તમે ભાગી શકો અને એ પણ કેવા નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 9 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે કે આપણે આખી સંખ્યાને ભાગવી ન પડે, જો એના સરવાળાને તમે 9 વડે ભાગી શકો એટલે સંખ્યાને 9 વડે ભાગી શકાય છે. હવે જોઈએ અહીંયા ઉદાહરણમાં જે આપ્યું છે કે 3 + 0 + 6 + 0. 3 ને 0 3, ઈ 3 માં 6 ઉમેરો એટલે 9, 9 માં 0 ઉમેરો એટલે પાછા 9. હવે 9 ને 9 વડે ભાગી શકાય કે ના ભાગી શકાય? 9 ને 9 વડે ભાગી શકાય છે. 9 ને 9 વડે ભાગી શકાય. જો 9 ને 9 વડે ભાગી શકાય એટલે કે મળેલા સરવાળાને જો તમે 9 વડે ભાગી શકો તો આ સંખ્યાને આપણે 9 વડે ભાગી શકીએ. સમજાય છે? એટલે આનો ભાગાકાર કરવો પડે તો કે ના, જો સરવાળાને ભાગી શકાતો હોય એટલે સંખ્યાને ભાગી શકાય છે. બીજું એક ઉદાહરણ એવું આપ્યું છે કે જેમાં ન ભાગી શકાય. આમાં એવું છે કે ભાગી શકાય અને આમાં એવું છે કે નહીં ભાગી શકાય. કેમ કે એકમનો અંક જે છે એ 8 છે અને એ સિવાય સરવાળો કરીએ 1 + 2 + 8. આ બંનેનો સરવાળો 3 + 8, 3 ને 8 11. હવે 9 ના ઘડિયામાં કે 11 આવશે? ઘડિયો બોલો એટલે ખબર પડી જાય. 9 × 9 9 × 2 18. 18 તો વધી ગયા. અને 9 × 9 માં જો તમે ભાગાકાર કરો, આપણે ભાગાકાર કરી દઈએ. 9 × 9 કેટલા વધે? નિશેષ ભાગી શકાયા? તો નિશેષ ભાગી શકાતું નથી. અને જો નિશેષ નો ભાગી શકાય એટલે આને શું કહેવાય કે શેષ વધે છે. અને આપણે ચાવીમાં શું કીધું છે? છે નિશેષ? અહીંયા નિશેષ ભાગી શકાય. કદાચ તમે 3060 ને નિશેષ ભાગાકાર કરશો એટલે નિશેષ જ મળશે, પણ અહીંયા જે સંખ્યા આપી છે એને ભાગી શકાતું નથી. એટલે આ સંખ્યાને આપણે 9 વડે ભાગી શકતા નથી. સમજાય છે? આવડે 9 ની ચાવી? શું યાદ રાખવાનું? સંખ્યાના સરવાળાને 9 વડે નિશેષ ભાગી શકાય તો સંખ્યાને નિશેષ 9 વડે ભાગી શકાય. જેમ 3 ની ચાવી છે એમ જ બેઠી 9 ની છે. 3 ની ચાવીમાં ખાલી 9 ની જગ્યાએ કેટલા હતા? 3. એટલે 2 ચાવી ઓટોમેટિક યાદ રહે કે ન રહે? જો 3 ની આવડે એટલે 9 ની આવડે. 2 અને 3 ની બંને ની આવડે એટલે 6 ની આવડે. 4 ની આવડે એટલે 8 ની આવડે. ટૂંકમાં એકબીજાને અનુલક્ષીને છે. હવે 10 ની ચાવીમાં એવું જ છે, 5 ની આવડશે એટલે 10 ની આવડશે. જો સંખ્યાનો એકમનો અંક જો અહીંયા માત્ર ને માત્ર 0, 5 માં શું હતું? 0 કે 5, તો આપણે 5 વડે ભાગી શકતા. 10 માં માત્ર ને માત્ર કેટલું હોવું જોઈએ? 0. જો એકમનો અંક 0 હોય તો સંખ્યાને 10 વડે નિશેષ ભાગી શકાય
એટલે આપણે બીજું કઈ નહીં જોવાનું શું છેલ્લે 0 છે આ 10 વડે ભાગી શકાય છેલ્લે 0 છે આ 10 વડે ભાગી શકાય પછી અહીંયા તમારે એ વિચારોને બેવાનું કે આવડી મોટી સંખ્યા છે એને આપણે 10 વડે ભાગીએ તો એ કેટલો મોટો ભાગાકાર થાય સમજાય છે પણ એટલું યાદ રાખવાનું કે જો છેલ્લે 0 હોય એટલે એ સંખ્યાને આપણે 10 વડે નિશેષ ભાગીએ સમજાય 10 ની ચાવી 9 ની ચાવી અત્યાર સુધીની બધી ચાવી સમજાય કે ના સમજાય હવે એક ચાવી આપણે બાકી રહેશે કઈ તો કે 9 અને 10 છેલ્લે લીધું એટલે હવે આપણે શીખીશું 11 ની ચાવી કેટલાની શીખી લઈશું અહીંયા સુધી આવડે બધાને